સ્કૂલની કોઈ મિસ્ટેકના લીધે એ લોકોએ 10-15 મિનિટનો લેગ આવી ગયો, એમણે પેપર ના ખોલવા દીધા, હમણાં ખોલજો, અને 15 મિનિટનો લેગ આવી ગયો, 5 મિનિટ પહેલા એમણે પેપર લઈ નાખ્યું, તો જે 20 મિનિટનો લોસ થયો મને, તો હું બહુ ટેન્શનમાં આવી ગઈ. મને થયું કે મારી આ વખતે પ્રિલિમ્સ થશે જ નહીં. તો પેપર 1 માં મારે નિયરલી 70 થી 80 ક્વેશ્ચન્સ મેં જોયા જ નહીં, અને એ એવા ક્વેશ્ચન્સ કે મારે પહેલા સેક્શનમાં મેથ્સ આવી ગયું, તો પોલિટીના ક્વેશ્ચન, પોલિટીમાં મારો સારો કમાન્ડ છે, પોલિટી મારાથી જોવાયું જ નહીં. તો મને એવું થઈ ગયું કે હું પાસ જ નહીં કરી શકું, પ્રિલિમ્સ મારાથી નહીં થાય. તો પેપર 1 માં બહુ જ ખરાબ પરફોર્મન્સ હતું મારું. મને એવું લાગ્યું કે 80 ક્વેશ્ચન મેં જોયા નથી, એલિમિનેશન નથી થયું, ટીક નથી થયા, હું કઈ રીતે કરીશ. પણ પેપર 2 માં મારું કરંટ અફેર્સ ખૂબ સારું હતું, એટલા માટે હું બહુ સારા 125 માર્ક્સ હતા મારા. તો પેપર 2 માં ક્યાંક મને કરંટ અફેર્સે બચાવી લીધી. એટલા માટે હું હંમેશા વારે કહું છું કે કરંટ અફેર્સ જો તમારું પ્રોપર હશે ને, તો તમને પ્રિલિમ્સ પાસની વાત કરું તો મને હંમેશા પ્રિલિમ્સ અઘરી લાગી છે મેન્સના કમ્પેરિઝનમાં. કેમ કે આપણે જોઈ શકીએ છીએ કે એક બહુ મોટા પ્રમાણમાં લોકો પ્રિલિમ્સ આપતા હોય છે, તમારી કોમ્પિટિશન બહુ બધા લોકો સાથે છે, એમાંથી તમારે નીકળીને બહાર આવવું, દેટ ઇઝ વેરી ટફ. પણ મેન્સની વાત કરીએ તો મેન્સમાં એક તમારું પ્રોપર જેમ પ્રિલિમ્સમાં એનાલિસિસ તમે કર્યું છે, એ એનાલિસિસને જ્યારે તમે MCQ ના લેવલ પર તમે ક્લિયર કરીને આગળ વધો છો, જ્યારે મેન્સમાં તમારે લખાણ રૂપે તમારે સાબિત કરવાનું હોય છે, એક્ઝામિનરને તમે સેટિસ્ફાઈ કરી શકો, એની નીડ શું છે, ક્વેશ્ચનમાં શું માંગ્યું છે, તમે આપી શું રહ્યા છો, તે ખૂબ જરૂરી હોય છે. પ્લસ જે ઓપ્ટિમિસ્ટિક કન્ક્લુઝન્સ છે તમારા, એક પ્રોપર આઈ સાઇટ છે ક્વેશ્ચનને સમજવાની, કે એને ઘણા લોકો સમજી જતા હોય છે ક્વેશ્ચનને, એને શબ્દો રૂપે નથી ઉતારી શકતા, સમજણ પડે છે આન્સર્સ મારે કેવી રીતે લખવો છે, એને લખી નથી શકતા. તો એ ક્યાંક છે, એ પણ અગેન તમે પ્રોપર રિવિઝન કરો છો તમારા સિલેબસનું, પ્રોપર તમને બધું જ ખબર છે, ઇન એન્ડ આઉટ બધી જ કરંટ અફેર્સ વિશે માહિતી છે, અને પ્લસ તમે ટેસ્ટ આપી છે. અગેન હું કહું છું ટેસ્ટ આપી છે, ટેસ્ટ આપો છો તમારું ચેકિંગ થાય છે, પ્રોપર ચેક થાય છે. અને કેન્ડિડેટ શું કરતા હોય છે કે જ્યારે મેન્સ એમની આવી જાય ને, જ્યારે મેન્સનો કોલ આવતો હોય છે, તો એ લોકો રશ કરે છે કોચિંગ સેન્ટરમાં કે હું કેટલી ટેસ્ટ આપું, 20 ટેસ્ટ આપું, 24 ટેસ્ટ આપું. તો એ લોકોને નંબર્સથી ખબર નહીં બહુ પ્રેમ હોય છે કે અહીંયા આ ક્લાસ વાળા 24 ટેસ્ટ લેવાના છે, તો હું અહીંયા જ જઈશ. એમ અહીંયા ખાલી 5-6 જ લે છે, હું અહીંયા ના જઈ શકું, અહીંયા મને ઓછા પડે છે. પણ હું માનીશ કે કેન્ડિડેટે નંબર ઓફ ટેસ્ટની પાછળ ના ભાગવા કરતા કોશિશ એવી કરવી કે ક્વોલિટી શું છે ટેસ્ટની, કે ભલે તમે 4 થી 5 ટેસ્ટ આપો છો, તેમ છતાં બી તમારા પ્રોપર ચેકિંગ થાય છે, પ્રોપર એનાલિસિસ થાય છે તમારા ક્વેશ્ચન આન્સર્સનું, અને તમને પ્રોપર દિશા બતાવવામાં આવે છે કે આવી રીતે તમારે આન્સર લખવો જોઈએ. તો તે વધુ બેનિફિશિયલ હું માનું છું. અને રહી વાત તૈયારીની, તો જેમ કહ્યું તેમ પ્રિલિમ્સમાં કરંટ અફેર્સ વાંચતા હંમેશા જ્યારે તમે મેગેઝિન લઈને બેસો છો, તો તમને એવું થાય કે આ અંડરલાઈન કરી નાખી, તો આ ફેક્ટ છે, આ ફિગર છે, અચ્છા કંઈક જોઈ કાઢ્યું, તો આ વસ્તુ મને પ્રીમાં કામ આવી જશે. પણ એની સાથે સાથે એના પોઈન્ટ્સ, બુલેટ પોઈન્ટ્સ આપ્યા હોય છે, આપણે એક પોઈન્ટને યાદ રાખીએ છીએ જ્યારે કરંટ અફેર્સની કોઈ ટોપિક વાંચતા હોય ત્યારે. પણ મેઇન્સ માટે જરૂરિયાત છે કે તમને એ ટોપિક પર તમને 5-6 મુદ્દા લખવાનું કહેવામાં આવે, ત્યારે આપણને એવું થાય કે યાર આ કમ્પાઇલ નથી થઈ રહ્યું. તો તે વસ્તુ ક્યાંક કેન્ડિડેટને સમજવી જોઈએ કે જ્યારે શરૂઆત કરીએ છીએ ત્યારે ફક્ત પ્રિલિમ્સ માટે નહીં, કે એ 5-6 મુદ્દાને એક સાથે દિમાગમાં રાખીને હું એને મેમરાઇઝ કરું, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એક પ્રોપર ડેડિકેટેડ જ્યારે સ્ટડી તમે કરો છો મેન્સની, તમારા સિનિયર્સને મળો છો કે જેના પાસ્ટ યર્સના પેપર્સ જુઓ છો, કે જે ટોપર્સ છે એના આન્સર કોપીઝ તમે જુઓ છો, તો તમને ખાસ એવો આઈડિયા છે કે કઈ રીતે આન્સર્સ લખવા જોઈએ અને કઈ રીતે કરી શકાય. પ્લસ જે મેં વાત કરી તેમ ઇનસાઇટ્સ ઓન ઇન્ડિયામાં રેગ્યુલર ક્વેશ્ચન્સ આવતા હોય છે. હવે જીપીએસસી યુપીએસસીમાં ખાસ ડિફરન્સ રહ્યો નથી, એટલે બહુ ફરક નથી પડતો એના ક્વેશ્ચન્સમાં. તો તમે યુપીએસસી લેવલના જે ક્વેશ્ચન્સ હોય છે, જે ઇનસાઇટ્સ ઓન ઇન્ડિયામાં પોસ્ટ થતા હોય છે, જે કરંટ અફેર્સ બેઝડ હોય છે, તો તમે એના આન્સર્સ તમે રેગ્યુલરલી ઘરે લખી શકો અને તમે ચેક કરી શકો કે તમે કેવું લખી રહ્યા છો. પ્લસ એવરી સેટરડે ઇનસાઇટ્સ વાળા એક એસે ટોપિક પણ મૂકતા હોય છે, નીચે લોકો કમેન્ટ બોક્સમાં લખી બી રહ્યા હોય છે એમના એસેસ, તો તમે એની સાથે પોતે એસે લખીને એ કમ્પેર કરી શકો. તો એવરીડે એસેનું તૈયારી પણ ખૂબ જરૂરી હોય છે. મેન્સમાં મને એવું લાગે છે કે લોકો બહુ જ ઓવરલુક કરી દેતા હોય છે જે કમ્પલસરી પેપર્સ છે. બધા જીએસની પાછળ ભાગે છે, પણ મને એવું લાગે છે કે કમ્પલસરી પેપર્સમાં તમે મેક્સિમમ માર્ક્સ લાવો ને, તો તમે ચોક્કસથી લિસ્ટમાં આવી શકો. જીએસ પેપર્સ કરતા તમારા એસેનું પેપર અને જે 2 કમ્પલસરી પેપર્સ છે, એમાં જો તમે પ્રોપર તૈયારી સાથે આગળ વધો છો, તો તમે ચોક્કસથી લિસ્ટમાં આવી શકો છો. કેમ કે જીએસ એક એવા સબ્જેક્ટ છે જનરલ સ્ટડીઝમાં જેમાં તમારે રેગ્યુલર બેઝિક અમુક જ માર્ક્સ આવી શકે છે, જેમ કે 70 થી 75 ની આસપાસ. તમે એનાથી વધુ ખૂબ સારું પરફોર્મ કરો તો તમે આગળ જઈ શકો છો. પણ કમ્પલસરી પેપર્સમાં લોકોનું એટલું થોડું ઓછું રુઝાન હોય છે ને, એ લોકો ધ્યાન એટલું નથી આપતા, તો ક્યાંક ને ક્યાંક માર્ક્સમાં લેક કરતા હોય છે. પણ જો એ પેપર્સને પ્રોપરલી આપણે જોઈએ તો ચોક્કસથી લિસ્ટમાં આવી શકાય છે.